મળી છે મારી સાથે રાજ્યસભાના સાંસદ રામભાઈ મોકરિયા છે કે જેઓએ પણ ઉત્તર પ્રદેશની ચૂંટણીમાં પ્રચાર માટે તેઓ ગયા હતા સૌથી વધારે તેમણે બ્રાહ્મણ મતદારો જ્યાં પણ છે જે વિસ્તારો છે ત્યાં તેમણે પ્રચાર કર્યો રામભાઈ શું કહેશો ઉત્તર પ્રદેશનું પરિણામ આવ્યું કયા મુદ્દા મહત્વના રહ્યા આપ પણ ત્યાં ચૂંટણી પ્રચાર કર્યો કેવો માહોલ જોયો હતો ત્યાં ઉત્તર પ્રદેશનું રિઝલ્ટ પાર્ટી માટે ભાજપ માટે ખૂબ સારું આવ્યું છે અને અપેક્ષિત જ હતું ત્યાંનું જે વાતાવરણ અમે જે જે જગ્યાએ ફેર્યા ત્યાં વાતાવરણ ખૂબ સારું હતું માત્ર વિરોધ પક્ષના મુદ્દા હતા એમ કે આ લોકો નારાજ છે બ્રહ્મ સમાજ નારાજ છે ખરેખર એવી કોઈ વાત નહોતી યોગીજીના જે લો એન્ડ ઓર્ડર અને વિકાસના મુદ્દા રામ મંદિરના કાશી વિશ્વનાથના અને 370ની કલમ છે એને લોકોએ સ્વીકૃત કરી અને એના ફેવરમાં વોટિંગ કર્યું અને ખૂબ સારી જંગી બહુમતી જીતા છે ખૂબ સમાજવાદી પાર્ટી છે તેમને પણ મજબૂત ટક્કર આપી છે જાતિવાદનું રાજકારણ છે એ વિસ્તારમાં હાવી થયું તો એવું લાગી રહ્યું હતું શું માનો છો જાતિવાદનું રાજકારણ કેટલું અસર કરતા રહ્યું સમાજવાદી પાર્ટીએ કઈ રીતે સારી ટક્કર આપી જાતિવાદનું રાજકારણ લગભગ તો હવે ખતમ થવા જઈ રહ્યું છે અને ખાસ કરીને મોદી સાહેબના આવવાથી રાજકારણમાં જે એન્ટ્રી થઈ છે મોદી સાહેબે જે વિકાસના કામ કરી રહ્યા છે જનરલી એવું હોય છે કે જે સરકાર જ્યાં હોય છે એને ચાલુ સરકારને વિરોધના મુદ્દા નડતા હોય છે કેમ કે શાસક પક્ષ તરીકે કામ કર્યું એન્ટી ઇન્કમ્બન્સી હોતી હોય છે પણ આમાં એવું કંઈ થયું નથી માત્ર ને માત્ર વિકાસના નામે મોદી સાહેબના નામે રામ મંદિરના નામે અને લો એન્ડ ઓર્ડરના નામે મત મળ્યા છે અને સમાજમાં તંદુરસ્ત સમાજ માટે ખૂબ સારી નિશાની છે રામભાઈ હવે ગુજરાતની ચૂંટણી આવી રહી છે ટૂંક સમયમાં ગુજરાતની ચૂંટણી જાહેર થશે ચૂંટણી પ્રચાર થયું છે આ પરિણામની કેટલી અસર થશે આ પરિણામની અસર તો થશે જ ખૂબ સારી પોઝિટિવ થશે પણ અહીંયા ગુજરાતમાં ભાજપના કાર્યકરોની જે મહેનત છે અત્યારથી જે મહેનત કરી રહ્યા છે એ પ્રમાણે રિઝલ્ટ તો ખૂબ સારું આવશે અને અમારા પ્રદેશ પ્રમુખનો જે ટાર્ગેટ છે 182નો એ સિદ્ધ કરવા સૌ લોકો મહેનત કરી રહ્યા છે કાર્યકરો પણ ખૂબ જીજાન લગાવીને કામ કરશે એનું રિઝલ્ટ અપેક્ષિત મુજબ આવશે રામભાઈ જે 5 રાજ્યોની ચૂંટણી હતી પંજાબમાં આમ આદમી પાર્ટી સરકાર બનાવી રહ્યું છે ગુજરાતમાં પણ છેલ્લા ઘણા સમયથી આમ આદમી પાર્ટી સક્રિય છે શું માનો છો કે આગામી વિધાનસભાની ચૂંટણીમાં આમ આદમી પાર્ટી છે તે ભાજપને નુકસાન પહોંચાડશે ના એવું કંઈ નથી આમ આદમી પાર્ટી ભાજપને કોઈ નુકસાન પહોંચાડી નહીં શકે ભાજપના જે સિલેક્ટેડ વોટ છે અને ભાજપની સરકારની જે કામગીરી છે એ કામગીરી જોઈને લોકો મત આપશે આમ આદમીને જોઈને મત નહીં આપે આમ આદમીની કોઈ કામગીરી પણ નથી અને આમ આદમીની જે પંજાબમાં સરકાર બની છે એ પંજાબનો વિષય ગુજરાતથી અલગ છે કોંગ્રેસ વિશે કોંગ્રેસ તો હવે લગભગ મૃતપ્રાય થવા જઈ રહી છે અને એનું રિઝલ્ટ આપે બી જોયું અને સમગ્ર સમાજે પણ જોયું છે કોંગ્રેસમાં જે ગાંધીજી કહેતા હતા કે કોંગ્રેસ હવે વિખેરી નાખો એ સપનું એમનું સાકાર ન થયું હવે મુરબી રાહુલ ગાંધીજી એ સ્વપ્નને આગળ લઈ જઈ રહ્યા છે અને વિખેરવાના પ્રયત્નમાં દેખાઈ આવે છે પ્રયાસો એટલે કોંગ્રેસ મૃતપ્રાય થવા જઈ રહી છે સ્પષ્ટપણે તો આ છે રાજ્યસભાના સાંસદ રામભાઈ મોકરિયા કે જેઓ કહી રહ્યા છે કે અલગ અલગ જ્યાં સ્થાનિક મુદ્દાઓ છે તેના કારણે યોગી સરકારે જે કામ કરેલા છે તેના કારણે ઉત્તર પ્રદેશમાં ભવ્ય વિજય થયો છે ઉત્તર પ્રદેશની જીતનું પરિણામ છે તે જરૂરથી ગુજરાતના રાજકારણ પર અસર કરશે જો કે આમ આદમી પાર્ટીનો જે પંજાબમાં વિજય થયો છે તેની કોઈ જ અસર ગુજરાતના રાજકારણમાં નહીં થાય તે ઉપર તેઓ માની રહ્યા છે કેમેરા પર્સન હેમંત મુકોણ સાથે મોહિત ભટ્ટ TV9 રાજકોટ